7 black outdated model. કંપની માટે આઉટડેટેડ છે, આપણા માટે તો હજી જોરદાર કામ આવ્યું. હાથમાં માવો લે છે, એનું વળું યાંજિયા બનાવે છે અને પછી એને બેટરમાં નાખે છે અને પછી એ બેટરમાંથી સીધું તાવડામાં. અત્યારે લોકડાઉન પહેલાં 5 વાગે ઉઠતા, રોજે રોજ ભાઈ રિક્ષા લઈને જાય, માલ રોજે રોજના મરચાં લઈ આવે, રોજે રોજનો પાલક ફુદીનો, અમારી લીલી ચટણી આવે ને એ માટે, પછી લીંબુ, પછી અમારી બધી જેટલી બટેટા ને બધી વસ્તુ રોજે રોજનું જ આવી. વિરોધભાઈ આજ ભાવતા લાગે નહીં ભજીયા મરચાના, જો મરચાના ભજીયા માટે દીવાના, મરચા માટે જ વડાપાઉં. કોઈ ચીઝ નહીં, કોઈ માયોનીઝ નહીં, સિમ્પલ વડાપાઉં છે એમના. એકદમ છાતી ઠોકીને 30 રૂપિયા લે છે અને લોકો આપે પણ છે અને એની રાહ જોઈને ઊભા હોય છે અને રાત પડે ઘણા બધા લોકો એમને હતાશ થઈને પણ જતા રહે છે. કોઈ 37 લે તો અહીંયા એનું કારણ ખાવાનો ટેસ્ટ એનો એક્સ્ટ્રા મરચા છે, મજા આવે. એ તો મજા જ ઓર છે કે એ મજા જ મજા. આ વિડીયો આજે હું તમને શું કામ બતાવી રહ્યો છું ખ્યાલ છે? હું જ્યારે પણ અહીંથી નીકળું છું સાંજે 5 વાગ્યા પછી અને 9 વાગ્યા પહેલાં, ત્યારે મેં અહીંયા ઓલવેઝ ટોળું જામેલું જ જોયું છે. એક વખત તો બિંગ અ ફૂડ બ્લોગર થોડી ક્યુરિયોસિટીથી મેં અહીંયા ઊભો રહીને પૂછ્યું, જોયું અને એક વડાપાઉં ટેસ્ટ કર્યું. મેં અહીંયા એક નહીં અનેક વખત પાછા વડાપાઉં આવીને ખાધા પણ ખરા. મેં એને પૂછ્યું પણ ખરા કે તમે કંઈ નવી વેરાયટી રાખો છો જેથી કરીને લોકોને ક્યુરિયોસિટી થાય કે ના એક જ વેરાયટી છે, અને છતાંય થોડું જામેલું હોય છે. અને બીજી વાત એ કે બહુ પ્રેમથી વડાપાઉંના 30 રૂપિયા લે છે અને છતાંય લોકો પ્રેમથી આપે છે અને રાહ જોઈને ઊભા હોય છે અને 8:30 ક્યારેક તો 8 વાગ્યામાં પણ લોકો નિરાશ થઈને પાછા જાય છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. અત્યારના હું આવી ગયો છું બાપા સીતારામ ચોક અને આ તમને અહીંયા મહાદેવનું મંદિર બાપા સીતારામની મઢુલી પાસે દેખાશે. એ મંદિરની બરોબર બહારના ભાગમાં, એટલે કે એચપીના પેટ્રોલ પંપની પહેલાં આજે બાલાજી વડાપાઉં. આવો મળીએ. અહીંયા જે બે ભાઈઓ બેક ટુ બેક વડાપાઉં બનાવી રહ્યા છે, એ લોકોને હાથ મેં કરે ફ્રી નથી જોયા. તો કઈ રીતે બને છે એના વડાપાઉંને એમના કસ્ટમર્સને પણ પૂછીએ કે એવું શું છે આ સ્વાદમાં કે ઓલવેઝ અહીંયા ટોળું જામેલું હોય છે. લેટ્સ ચેક ઇટ આઉટ. એ વસ્તુ છે દઈ દઉં તમને. રૈયા સર્કલથી સીધા તમે બાપા સીતારામ ચોક આવશો એટલે આ ચોકમાં જ તમને અહીંયા દેખાશે ખૂણા ઉપર શ્રી બાલાજી વડાપાઉં. પહેલાં એક રિક્ષા હતી, હવે ટ્રાફિકને પહોંચી વળવા અને માલ સામાનને લોડ કરવા માટે બાજુમાં બીજી પણ રિક્ષા રાખવી પડી. અને અહીંયા હું ક્યાંથી એન્ટ્રી કરીશ એ મને ખબર નથી, કારણ કે 4 તરફથી પેક છે જગ્યા. હવે વિરલભાઈ નવો ખાણો નાખી રહ્યા છે. વિરલભાઈ નાખી રહ્યા છે કે બીજા ભાઈ? જોકે અહીંના વડાપાઉંની એક ખાસિયત અહીંયા એ પણ હતી કે લોકોને સૌથી વધારે એમની આ જે ભજી છે એ બહુ ભાવે છે. એક છે વિરલભાઈ ને બીજા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ સતત આ પ્રોસેસમાંથી વચ્ચે ટાઈમ મળી જાય કે નહીં? તમને મેં હજી ફ્રન્ટ સાઈડનો ટ્રાફિક દેખાડ્યો હતો. હાર્દિકભાઈ અને વિરલભાઈની પાછળ નજર કરો, ચારે તરફથી ઘેરાયેલા હોય છે.
હા સો આમ મરચાં સુધારી રહ્યા છે. એઝ યુ કેન સી મરચાં અને એનું બી અહીંયા કાઢી નાખવામાં આવે છે. આ બી બધા નીકળી જાય છે અહીંયા. અચ્છા પણ આ બે ઓલા ભાઈને આપી દે ને. હા હા સારું બનાવી. નોર્મલી નકર ઘણી જગ્યાએ મરચી એમને બી વાળી હોય છે. વિરલભાઈ આ જે લોટ છે તમારો મરચાનો અને આ એ બેમાં કઈ ફરક હોય છે? એટલે બેની થિકનેસમાં કઈ? તો જોઈ શકો છો અહીંયા સીધું લાઈવ જે છે અહીંયા કોઈ વડા તૈયાર રાખવામાં નથી આવતા. એનું સ્ટફિંગ જે છે એ ખાલી એનો માવો તૈયાર હોય છે. એક હાથે જેને કહે ને કે ગોરીનું બનતું જાય એટલે વડું બનતું જાય, સોરી, માવામાંથી. અને બીજા હાથે એ બેટરમાં નાખીને સીધું તાવડામાં. ઓકે, તમારા મરચાનું બેટર એટલું ઠીક રાખો છો એમ? તમારા મરચાનું બેટર એટલું ઠીક છે. વાહ, તો પાછળ બાપા સીતારામ ચોક, આ છે બાલાજી વડાપાવ. અને આ બે રિક્ષામાં એક સાથે ગળદી તમે જોઈ શકો છો. એમ આપણી સાથે એમના એક રેગ્યુલર કસ્ટમર છે. શું નામ તમારું? સંજયભાઈ પાણખણિયા. ઓલા ભાઈ છે સંદીપભાઈ પાણખણિયા. સાહેબ આપણા વડાપાવ વિશે કંઈક કહો. અરે વડાપાવ આ રોડ ઉપર તો જે પ્રખ્યાત હોય તો બાલાજીના, એનું કારણ છે સ્વાદિષ્ટ ને બધી રીતના લેટેસ્ટ છે. અમે પેલા છે ને આપણે રૈયા ચોકડી પાસે એમનું બ્રાન્ચ હતી પેલા શરૂઆતમાં. હવે એને અહીંયા આવી ગયા છે. એનું કાંઈ પેટ્રોલ પંપ ને એ બધું બની ગયું છે એટલે. ઓકે ઓકે. ને અત્યારે આ રોડ ઉપર તમે જોવો ને ટ્રાફિક હોય તો એ આ જગ્યાએ જ હશે. મેં ઘણી વખત જોયું છે. 4:30 પછી કે 5 પછી આગળ નીકળતો ઓકે, ત્યારે એક તોડું વળેલું જ જોયેલું હોય. ક્યારેક આ બે ભાઈના ચહેરા તો દેખાય જ નહીં. નહીં નહીં ક્યારેક. અમે 15 મિનિટ ત્યાં સતત વેટ કર્યો ત્યારે અમને વડાપાવ મળેલા છે એની પાસે. 15 મિનિટ વેટ કર્યો ત્યારે વડાપાવ આપેલા છે. તો તમે સમજી શકો કેટલો ટ્રાફિક હોય. હાર્દિક કેટલા ટાઈમ થયા છે અહીંયા 1.5 વર્ષથી રાજકોટમાં હું. હા, 1.5 વર્ષથી રાજકોટમાં જતા વારાજીના વડાપાવ કેટલા ટાઈમથી? 1.5 વર્ષમાં. 1.5 વર્ષથી કોન્સ્ટન્ટ ચાલુ છે. એવું શું લાગે છે આ વડાપાવ? એકવાર હે, ખાવાની બહુ મજા આવે. એમ? હા, બીજે 15 રૂપિયા, 20 રૂપિયા, 10 રૂપિયામાં મળતા હોય છે, છતાં કોઈ અહીંયા 37 લે તોય અહીંયા. એનું કારણ શું? ખાવાનો ટેસ્ટ એનો એમ. અને એક્સ્ટ્રા મરચા છે, મજા આવે. એકલા ઈ તો મજા જ ઓર હે એ કઈ. મજા જ મજા. એના જેવું કઈ રાજકોટની મારે એવું કઈ થાય નહીં. ના નો થાય. બરાબર. મરચા ફેવરિટ. એમ અઠવાડિયામાં કેટલી વખત થઈ જાય? અઠવાડિયામાં એકાદ વાર ફાઇનલ. એકાદ વાર ફાઇનલ. એ તો બાકી મમ્મી ખીજાય. ના, મમ્મી ઘરે હોય. અચ્છા, બહાર ગામ રહે છે? બહાર ગામ હોસ્ટેલમાં. ખબર ન હોય તોય બિચારા ડાયો કહેવાય કે અઠવાડિયામાં એક વખત જ ખાય છે. બાકી મમ્મી આજુબાજુ ના હોય તો રોજ એકાદ. હા, તું તો ડેલી જાવ? બાકી ડેલી આવતા છે. હું ના ના. શું નામ તમારું? હાર્દિક. હાર્દિક. તમે કયા ગામથી? હા, હળો આઈના જ તે. અહીંના જ? અહીંયા મમ્મી પપ્પા જોવે તો વાંધો નથી જ. ને? ના ના, કઈ વાંધો નહીં. રાજકોટમાં આજકાલ એક ટ્રેન્ડ બહુ થઈ ગયો છે કે વડાપાઉંની સાથે જ્યાં સુધી આ મરચાંના ભજીયા નથી હોતા ને ત્યાં સુધી ઘણા લોકોને વડાપાઉં એમને ગળે નથી ઉતરતા. અને એની ખાસિયત એ છે કે તમે અહીંયા આવો એટલે વડાપાઉંની એક ડિશ અને એક ડિશ તમને ખાલી આપવામાં આવે. એટલે મૂઠો ભરીને આ રીતે ભજીયા આપી દેવામાં આવે. એન્ડ રિપીટેડલી ઘણા લોકો એ ખાતા રહેતા હોય છે.
ઘણા લોકો આના માટે સ્પેશિયલી વડાપાઉં ખાવા આવતા હોય અને ઘણા લોકોને અહીંના વડાપાઉંનો ટેસ્ટ ભાવતો હોય છે જે હોય તે. પણ હું જ્યારે અહીંથી નીકળું છું મારો પર્સનલ એક્સપિરિયન્સ એવો છે, મેં જોયેલું છે ત્યાં સુધી. ઇવન મેં તો ઠીક છે, અહીંયા જેટલા કસ્ટમર્સ એમને જૂના તમે મળશો ને એ લોકો પણ કહે છે કે અહીંયા ઓલમોસ્ટ બધા જે છે એ અહીંથી નીકળે ત્યારે લોકોનું એક હુજુમ જોવા મળતું હોય છે. પેલા વડાપાઉંનો ટેસ્ટ કરીએ ને આ અહીંયા આવીને વિડીયો બનાવી અને જાઓ અને ખાલી પેલા ભજીયાની વાત કરું તો એ અયોગ્ય કહેવાય. અને વડાપાઉં ટેસ્ટ કરવાની સૌથી પહેલી અને ઓફિશિયલ સિસ્ટમ કે જેને કહેવાય ને ઓથેન્ટિક સિસ્ટમ, પહેલાં તો તમારે એને એમને વિધાઉટ સોસ, વિધાઉટ ચટણી અને વિધાઉટ મરચાં એ જ ટેસ્ટ કરવા પડે. વડાપાઉંની પહેલી બાઈટમાં તમને વડાનું જે છે ને એક એનું જે મિક્સિંગ છે, ખાસ કરીને રાઈના વઘાર, રાઈ લીમડાના વઘારની સાથે એ જે ટેસ્ટ મળવો જોઈએ, જે ફીલ મળી જોઈએ ને મુંબઈ આ ટાઈપની મળી જોઈએ. મુંબઈમાં વડું ખાતા હો અને તમને એમ લાગે કે ના યાર આ વસ્તુ કંઈક છે. મને સંજયભાઈ આની પહેલાં એક વાત કરી હતી, એ રાજકોટમાં સૌથી પહેલાં વડાપાઉં લઈને આવ્યા હતા કે સોસ વગર ડાયરેક્ટ વડાપાઉં ખાઓ ત્યારે તમને સાચી ફીલ આવે, સાચો ખબર પડે કે આ ખરેખર ઓથેન્ટિક વડાપાઉં છે કે નહીં. આનો ટેસ્ટ મને લાગ્યો વડાનો, બહુ સરસ વડાનો ટેસ્ટ છે મને, પણ ધીસ ઇઝ માય ઓપિનિયન. એની ગ્રીન ચટણી ફ્રેન્કલી સ્પીકિંગ ઘણી વખત એવું થતું હોય કે લોકો કહે કે ફુદીનાની ચટણી છે, એ નાખીને આપે ને તમે ટેસ્ટ કરો ત્યારે તમે ખ્યાલ કરો ફુદીનાની ચટણી છે. અહીંયા જ્યારે એ પાઉં ઉપર સ્પ્રેડ કરતા હતા ને ત્યારે એની આરોમાં એની ખુશ્બુ ફીલ થઈ મને. એટલે યાર ગ્રીન ચટણી થોડીક તાકાતવાળી છે, કેટલાક લોકો એક્સ્ટ્રા કોથમીરવાળી ખાતા હોય અને ઘણા ફુદીનાની સ્પેશિયલ ચટણી, એમાં પછી પાલક કે એવું બધું ના ખાવે. ખાસ ફુદીના, સહેજ મરચું, સહેજ કોથમીર, આમાં ફુદીનો ડોમિનેટ કરે છે એટલે ફુદીનાની ફ્લેવર તમને મળે ચટણીની અંદર. મને પર્સનલી અહીંની ભજી ભાવે છે એટલે હું ઘણી વખત એમ થાય ને કે ના યાર આજે ભજીયા ખાવાનું મન થયું છે અને સાથે વડાપાઉં એટલે બેમાંથી શું ખાવું, તો અહીંયા બે જે છે ને ઓપ્શન્સ એક સાથે તમને 30 રૂપિયામાં મળી રહે છે. ક્રિસ્પી છે અને મરચાં મોડા છે. હું જ્યારે પણ આવ્યો છું ત્યારે જોયું છે મરચાં મોડા હોય છે. સો આપણી સાથે જેના વિરલભાઈ કે હાર્દિકભાઈ, તમારા બે નામમાં મારે બહુ ગોટા થઈ જાય ઘડીક થાય તો એમ થાય કે હમણાં, એટલે મારે તમને કેવું પડે બ્રેડવાળા અને વડાવાળા. સો ફાઇનલી કેટલો સમય થયો? 7 વર્ષ. 7 વર્ષ થઈ ગયા જોતામાં. એટલે જેને કે પીક પકડવાની શરૂઆત ક્યાંથી તમને એમ કે હવે તો નવરા થતા જ નથી એમ? નવરા એટલે પેલા વાંધો ન, 3 વર્ષ તો બહુ મહેનત કરી. હા. પછી વાંધો ન આવ્યો, પછી બે ભાઈઓ આમાં આવી ગયા. અમારે જૂના 7 વર્ષ જૂના કસ્ટમર છે, હજી પહેલેથી ગયા. 10 રૂપિયાથી સ્ટાર્ટિંગ કર્યું હતું ને ત્યારના બધાય છે અને અત્યારે બધાય બહુ કે મારા જેવડા છોકરા ચીઝ, માયોનીઝ ને બધું ચાલુ કરો. હા, હું એ જ પૂછવાનો હતો કે ના તો તમે કોઈ ચીઝ રાખો છો, ના માયોનીઝ, ના શેઝવાન, એક જ વસ્તુ હોય છે. વસ્તુ એમાં એવું આમાંથી જ નથી નવરા થતા. બરાબર છે, આમાંથી જ નથી ટાઈમ મળતો. થોડીક તમારી ખરીદી વિશે કહેશો, કેટલા વાગે તમારી ખરીદી શરૂ થઈ જાય? એવું થયું સવારે અમે પહેલાં તો આજથી આ લોકડાઉન પહેલાં 5 વાગે ઉઠતા. રોજે રોજ ભાઈ રિક્ષા લઈને જાય, માલ રોજે રોજના મરચાં લઈ આવે, રોજે રોજનો પાલક ફુદીનો, અમારી લીલી ચટણી આવે ને એ માટે, પછી લીંબુ, પછી અમારી બધી જેટલી બટેટા ને બધી વસ્તુ રહી રોજે રોજનું જ આવી જાય. એટલે અમારે રોજે રોજ યાર્ડે સવારે 5 વાગે ઉઠીને જવાનું. પછી કાચો માલ તૈયાર કરવાનો, બટેટા બાફવાના, ભાંગવાના, મસાલો તૈયાર કરવાનો. ઘણા લોકો પેલા શું કહેવાય પેલા વડા તૈયાર રાખતા હોય, તૈયાર રાખે છે. એમાં એવું છે કે પછી અમે એમાં તૈયાર રાખીને એટલે ઉપર પડ જામી જાય. પડ જામી જાય એટલે તમને મજા ન આવે. બહુ પહેલા ટ્રાય કરી લીધી પણ હવે પછી
આ રીતના ફાવી એ સોફ્ટનેસ અંદર જે વડાની રહેવી છે ન હોય અત્યારે ઉપર થિકનેસ આવી જાય. મરચા તમે સિલેક્ટ કરવામાં કઈ ખાસ સ્પેસિફિકેશન હોય છે તમારે? મરચા તો અલગ જ આવે અમારા, થોડાક ડિફરન્ટ આવે, ત્યાં યાર્ડમાં જ મળી જાય એ રીતના. અને અમારું કટિંગ મરચાનું અલગ આવે કે એ મરચા બી કાઢી નાખીએ અમે અંદરનો મસાલો, અને એ રીતના અમારા 4 છોકરા તો કાયમ રોજના મરચા સુધારો સવારના બે ગયા. કેટલા વાગે તમારી રિક્ષા અહીંયા આવી જાય? ઓપરેશન ચાલુ કેટલા વાગે થઈ જાય? 3:45 આવી જાય, 4 વાગે ચાલુ થઈ જાય. 8 વાગ્યા પછી તો હોય તો હોય, નકર ન હોય. એ તો પર્સનલી મેં પણ 2 વખત ના સાંભળી છે, એટલે મારે અહીંથી 2 વખત તો મારે પણ ખાધા વિના જવું પડ્યું હતું. ત્યારે હું જસ્ટ વિચારતો હતો કે એમનું નથી માયોનીઝ, નથી ચીઝ, નથી શેઝવાન, સ્ટીલ લોકો તમે અહીંથી નીકળો એટલે ઘૂમટો ઓડીને ઊભા હોય. કારણ કે આપણી ચટણી બધી રીતે બધું આપણે હાઇજેનિક જ રાખીએ છીએ, કાંઈ એક એવી વસ્તુ નથી રાખતા કે નુકસાન કરે. તમે પોતે ખેડૂત પણ છો એવું સાંભળ્યું? હા, ખેડૂત જ છીએ. અમારે પોતાને 40 વીઘા જમીન છે. શું વાત છે? હા, એટલે પછી અત્યારે જે લીલી ચટણી આપણી આવે, લાલ ચટણી આવે, બધી 4 કલાક જ ચાલે હલાવા. પછી 4 કલાક પૂરી થઈ જાય, વધે તો એ બધી જવા દેવા. જો કે કોઈથી વધતી જ નથી. પણ આ તો કદાચ કોકથી કેવું લાગે તો એ કાંઈ બીજાથી વસ્તુ નહીં વાપરવાની, એટલે બધે કસ્ટમરનો બહુ ઓલું રહે. થેન્ક યુ વેરી મચ અને ઓલ ધ બેસ્ટ. તમે ક્યારે બાલાજીના વડાપાઉં ખાધા હોય તો તમારો અનુભવ પણ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, નેક્સ્ટ એપિસોડ જલ્દીથી તમારા માટે લાવવા જઈ રહ્યો છું રાજકોટની બહારનો, કારણ કે ઘણા બધા લોકો કહેતા હતા કે ફરી પાછું અમને રાજકોટની બહાર જઈને કંઈક દેખાડો. સો એ પણ એપિસોડ બેક ટુ બેક તમારા માટે આવશે. સ્ટે ટ્યુન એન્ડ સ્ટે બ્લેસ્ડ. જય જય ગરવી ગુજરાત.